श्री स्वामीनारायण गुरुकुल चित्ताल यूट्यूब चैनल में आप सबनुं हार्दिक स्वागत है। आज आप धोरण 3 नवो अभ्यासक्रम कल्चर अभ्यास करीशुं। तो आप जुए जे कल्चर नामनु नवो पुस्तक आवेलुं छे तेमां क्या क्या पाठ छे। तो पहला पाठनुं नाम शुं छे, तो के वांदराने वाचता न आवडे। बीजुं छे पोटला टपके टप। त्रीजुं हूँ पतंग्युं मारा पेल्लुंनुं। 4 સસલાની પાછળ કૂતરો। 5 છે કોળો કાચબો ને ભીનો ચાંદો। 6 બતક અને અથવા પણ હંસ। 1 છલાંગે દરિયો કૂદો। કીડી હતી કે હાથી હશે। રંગબેરંગી મસાલી। ચાલો સૌને રમત મુબારક। તો આપણે આજે પહેલો પાઠ છે કે જે વાંદરાને વાંચતા ન આવડે તેનો અભ્યાસ કરીશું। તો સૌપ્રથમ તેમાં આવે છે એક ગીત। તો આપણે ગીતની શરૂઆત કરીએ તો ઉંદર રહે છે દરમાં, માણસ રહેતો ઘરમાં, ચકોચકી રે માળામાં, બટેર તેતર ઝાડામાં, સમડીનું ઘર ઊંચા ઝાડે, ચામાં ચીડિયા લટકે ડાળે, ગાય બકરી રહેતા વાડે, વંદો તો ચૂપચાપ તિરાડે, સિંહ સૂએ છે બોર્ડમાં ને હું તો બાની સોડમાં। આ નાનકડું એવું ગીત છે, એ પહેલા પાઠની અંદર આવે છે। હવે આપણે આ ગીતની સમજૂતી જોઈએ, તો કે ગીતને સમજીએ। ઉંદર રહે છે દરમાં ને માણસ રહે તો ઘરમાં। ઉંદર છે એ દરમાં રહે છે અને માણસ ઘરમાં રહે છે। ચકોચકી રે માળામાં અને બટેર તેતર ઝાડામાં। ચકોની ચક્કી માળામાં રહે છે અને બટેર તેતર ઝાડાની અંદર રહે છે। સમડીનું ઘર ઊંચા ઝાડે, ચામાં ચીડિયા લટકે ડાળે। સમડીનું ઘર ઊંચા ઝાડ ઉપર છે અને ચામાં ચીડિયો ઝાડની ડાળીએ લટકે છે। ગાય બકરી રહેતા વાડે, વંદો તો ચૂપચાપ તિરાડે। ગાય અને બકરીઓને વાડામાં રાખવામાં આવે છે અને વંદો છે તે દિવાલની તિરાડોમાં રહે છે। સિંહ સૂવે છે બોર્ડમાં ને હું તો બાની સોડમાં। સિંહ છે એ પોતાની બોર્ડ ગુફાની અંદર રહે છે અને જે નાનું બાળક છે એ શું કહે છે કે હું તો મારા બાની સોડમાં। હવે જે આ ચિત્ર આપેલું છે તેનું આપણે નિરીક્ષણ કરી અને જે આગળના પ્રશ્ન પૂછ્યા છે તેનો જવાબ લખવાનો છે। તો આ ચિત્રની અંદર આપણને ઘર, વૃક્ષ, પછી સુગ્રીનો માળો, વાઘ, ઘોડો, ઘાસ, ફૂલ, પંખીઓ વગેરે દેખાઈ રહ્યું છે। તો આપણે આ જ ચિત્રને આધારે પૂછેલા પ્રશ્ન જોઈએ। તો પહેલો પ્રશ્ન છે કે સુગ્રીના માળામાં કોણ છે, તેને સુગ્રીના માળામાં શું તકલીફ પડતી હશે? તો આપણે જવાબમાં લખીએ કે સુગ્રીના એક માળામાં માછલી છે અને બીજા માળામાં ભમરા કે મધમાખી જેવું દેખાય છે। સુગ્રીનો માળો નાનો હોય છે તેથી તેને રહેવામાં તકલીફ પડતી હશે। ત્યાર પછી બીજું છે કે સિંહ ક્યાં છે, તે ત્યાં શું કરતો હશે? આપણે ચિત્રની અંદર સિંહને ઊભો રહેલો જોયો ને, તો સિંહ છે તે ઘરની આગળ ઊભો છે, તે એક બાજુના તળાવમાં પાણી પીવા માટે આવતો હશે। ત્રીજો પ્રશ્ન છે કે સિંહની બોર્ડમાં કોણ છે, તો આપણે ચિત્રની અંદર જોયું ને કે સિંહની બોર્ડમાં આપણને એક જનાવર હોય તેવું લાગે છે, જનાવર કે જીવજંતુ કે એવું હોય તેવું આપણને દેખાય છે। હવે આ પાઠની અંદર પાઠનું નામ જ શું હતું, તો કે વાંદરાને વાંચતા ન આવડે। તો આ પાઠની અંદર વાંદરાનું ઘર એવી એક વાર્તા આપેલી છે, તો આપણે વાર્તાને સમજીએ। એક હતા વાંદરાભાઈ ખટખટ તેનું નામ। એક હતા વાંદરાભાઈ, એનું નામ શું છે, તો કે ખટખટ। એને ઝાડે ઝાડે ફરવું ગમે ને છાપરા ઉપર કૂદવું ગમે। બારે માસ એક ઝાડથી બીજા ઝાડ પર ફરતો રહે, હુંપાહોપ કરતો રહે, એટલે કે આખું વર્ષ છે તે એક ઝાડથી બીજા ઉપર ઝાડ ઉપર ફર્યા કરે છે અને હુંપાહોપ કરતો રહે છે। શિયાળો શરૂ થયો અને ધીમે ધીમે ઠંડી વધવા લાગી, એટલે કે શિયાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે અને શિયાળામાં શું પડે છે, તો કે ઠંડી, તો ઠંડીની શરૂઆત થઈ ગઈ છે। ખટખટને ઠંડી લાગે એટલે એક ડાળથી બીજી ડાળી ફરતો જાય, એક છાપરા પરથી બીજા છાપરા પર કૂદતો જાય ને ઠંડી ભગાડતો જાય। ખટખટ એ કોણ છે, તો કે વાંદરો, વાંદરાનું નામ ખટખટ છે। હવે એ શું કરે, તો કે એને ઠંડી ભગાડવા માટે એક ડાળીએથી બીજી ડાળી, એક છાપરા ઉપરથી બીજા છાપરા ઉપર કૂદકા માર્યા કરે છે।
ખટખટે એક ઘર પાસે અચરજ જોયું, એટલે કે એ જ્યારે એક છાપરા ઉપરથી બીજા છાપરા ઉપર જતો હોય છે ત્યારે એણે કંઈક જોયું. તો શું જોયું? તો કે થોડા માણસો ભેગા થઈ લાકડા સળગાવીને બેઠા હતા. આપણને ચિત્રની અંદર દેખાય છે ને કે શિયાળાની ઋતુ હોય ત્યારે લોકો હોય એ લાકડા ભેગા કરીને તેને સળગાવી અને ઠંડી ભગાડતા હોય છે. તો આ ચિત્ર છે, આ દ્રશ્ય કોણ જોવે છે? તો કે વાંદરો. ખટખટ તેઓ લાલ લાલ રંગના અંગારા પાસે હાથ રાખતા હતા અને ગાલ પર મૂકતા હતા. હા હા, મળી ગઈ ઠંડી ભગાડવાની રીત. ખટખટે કૂદકા માર્યા કે આ ચિત્રમાં જે આપણને દેખાય છે એવું જ વાંદરો જુએ છે, અને એને જે લાકડા જગવેલો અને અંગારા લાલ રંગના છે એ તેને શું લાગે છે? તો કે લાલ રંગના મરચા લાગે છે. હવે એ શું કરે છે? તો કે તેણે ખેતરમાં ફરી ફરીને લાલ મરચા ભેગા કર્યા, ઝાડ નીચે ઢગલો કર્યો, હુપાહુપ કરી દોસ્તોને બોલાવ્યા. હવે એ લાલ મરચા ભેગા કરીને ઝાડની નીચે બેસે છે અને ઢગલો કરેલો હોય તેમાં પોતાના હાથ શેકે છે અને બીજા મિત્રોને પણ બોલાવે છે. બધા ભેગા મળી ઠંડી ભગાડવા બેઠા. ચિત્રની અંદર દેખાય છે ને કે જે ખટખટ છે તેણે પોતાના દોસ્તારોને બોલાવી લીધા છે અને ઠંડી ભગાડવા માટે બેસી ગયા છે. ખટખટ કહે, આ હા હા, ઠંડી ભાગી રહી છે. બધા ધ્રુજતા ધ્રુજતા બોલવા લાગ્યા, હા ભાગી રહી છે. ઝાડ પરના લાંબા માળામાં ઝૂલતી ચટપટ સુગરી આ જોઈ રહી હતી. તેણે વિચાર્યું, બિચારા વાંદરાભાઈ ઠંડીથી કેવા થથરે છે, ઠંડીથી બચવા હું તેમને મારા માળામાંય બોલાવી શકતી નથી. હવે જે સુગરી છે એનું નામ શું છે? ચટપટ. તો એ સુગરી વિચારે છે કે હું વાંદરાભાઈને મારા માળામાં રહેવા પણ બોલાવી શકતી નથી. ખટખટે તો ચટપટ સુગરીને બોલાવી, આવ આવ ચટપટ, તાપવા આવ. હવે ખટખટે વાંદરો છે અને ચટપટી સુગરી છે. તો ખટખટ છે તે ચટપટ સુગરીને બોલાવે છે કે તું પણ તાપવા આવ. ચટપટ કહે, ના ના સોરી હો ખટખટ, હું તો મારા માળામાં છું, મને મારા આ ઘરમાં જરાય ઠંડી ન લાગે. તો ચટપટ સુગરી શું કહે છે? કે સોરી હો ખટખટ, મને તો મારું ઘરમાં જરા પણ ઠંડી નથી લાગતી. ખટખટ કહે, એવું તે કંઈ હોય આટલી બધી ઠંડી છે ને? સુગરી કહે, પણ ઘર હોય તો ઓછી ઠંડી લાગે. હું તો કહું છું કે તમે તમારું ઘર બનાવી લો ને. જે સુગરી છે તે વાંદરાભાઈને પણ પોતાનું ઘર બનાવવા માટે કહે છે. ઉનાળામાં ગરમી ઓછી લાગશે ને ચોમાસામાં વરસાદથી એ બચી શકાશે. હું સરસ ઘર બનાવું છું એટલે તો મને સુગરી કહે છે, ને તમે મારા મિત્ર થઈને ઘર બનાવતા નથી. સુગરી છે એને જે વાંદરો છે ખટખટ તેની ચિંતા થવા લાગે છે, એટલે તે શું તેને શું કહે છે? ઘર બનાવવા માટેનું કહે છે. અને એ સરસ માળો ગૂંથતી હોવાથી એને બધા શું કહે છે? તો કે સુગરી કહે છે. ખટખટને થયું, આ નાનકડી સુગરી મને સલાહ આપવા નીકળી છે. વાંદરાને તો એમ થાય છે કે આ નાનકડી સુગરી છે એ તો મને સલાહ આપે છે. થોડી વાર પછી બધા સાથે ઉપાહુપ કરી એક ઝાડથી બીજા ઝાડ પર ફરવા લાગ્યા અને ગાવા લાગ્યા. હવે બધા વાંદરાઓ ભેગા મળીને ગીત ગાય છે કે ડાળે ડાળે કૂદીએ છીએ, ઝાડે ઝાડે ફરીએ છીએ, ઠંડીથી ક્યાં ડરીએ છીએ, હુપ ઉપાહુપ હુપ હુપ ઉપાહુપ હુપ. આ તો વાંદરાભાઈ બધા ગીત ગાવા લાગ્યા. પછી આવ્યો ઉનાળો. શિયાળાની ઋતુ પૂરી થઈ, હવે શું આવે છે? તો કે ઉનાળાની ઋતુ આકાશમાંથી જાણે આગ વરસી રહી હતી. ખટખટ અને એના દોસ્તો પરસેવાથી રેબ જે સૌ પોતપોતાની પૂંછડીઓથી પવન નાખવા લાગ્યા. હવે ઉનાળાની ઋતુમાં તો ખૂબ જ ગરમી પડતી હતી, તો બધા વાંદરાઓ પોતાની પૂંછડીઓથી પવન નાખે છે. સુગરીબાઈએ માળામાંથી ઝૂલતા ઝૂલતા બૂમ પાડી, ખટખટ એ ખટખટ, તારે ઘર નથી બનાવવું. ફરી સુગરી છે એ ઉનાળામાં વાંદરાભાઈને કહે છે ખટખટને કે હજી તારે ઘર નથી બનાવવું. ખટખટ તો ગીત ગાતો ગાતો બીજી ડાળે ઠેકડો મારી ગયો. પાછો છે એ ખટખટ એક ડાળથી બીજી ડાળે જાય છે અને કહે છે, ઝાડને છાએ રહીએ છીએ, પૂંછડીથી પવન નાખીએ છીએ, ગરમીથી ક્યાં ડરીએ છીએ, હુપ હુપા હુપ હુપ. એટલે શું કહે છે? કે ઝાડનો છાંયો હોય ત્યાં બેસી રહે છે, જ્યારે પવન નાખો હોય ત્યારે પૂંછડીથી પવન નાખે છે, આ તો ગરમીથી તો ક્યાં અમે બીએ છીએ. ચટપટ સુગરી તો પોતાના માળામાં જોતી રહે ને ખટખટ વાંદરાની ચિંતા કરતી રહે. સુગરીને વારંવાર
વાંદરાની ખટખટની ચિંતા થતી થયા કરે છે. પછી ચોમાસું આવ્યું, આકાશમાંથી વરસાદ તૂટી પડ્યો. ગડધૂમ ગડધૂમ વીજળીના કડાકા ભડાકાને વાદળાનો ગડગડાટ, બધા ઝાડ પાણીથી તરબોળ, બધે જ જળબંબાકાર જળબંબાકાર. હવે ચોમાસાની ઋતુમાં તો ખૂબ વરસાદ પડે એટલે વીજળીના કડાકા થાય છે અને વરસાદ ખૂબ જ પડે છે, જેનાથી બધા જ ઝાડવાઓ છે તે પાણીથી તરબોળ થઈ જાય છે અને બધી જળબંબાકાર હોય તેવું લાગે છે. ખટખટને તેના દોસ્તો ભીંજાઈ ગયા. માથે મોઢે પીઠે પૂછડે પાણી જ પાણી, ઠંડીએ ખૂબ લાગી. હવે શું કરે છે? તો કે ખટખટના બધા મિત્રો છે તે પણ પાણીમાં પલળી રહે છે અને પાણીથી પલળવાથી હવે ઠંડીએ ખૂબ લાગે છે. માળામાંથી સુગરી ફરફર કરતી આવી. તેને જોયું કે બધા વાંદરા તેમની પૂંછડી ઊંચી કરી મિનારા જેવું બનાવીને બેઠા હતા અને ગાતા હતા. પૂછ મિનારામાં રહીએ છીએ, પાણીમાં પલળીએ છીએ, વરસાદથી ક્યાં ડરીએ છીએ, હુપ હુપા હુપ હુપ. બધા વાંદરાઓ શું કરે છે? ચિત્રની અંદર આપણને દેખાય છે કે પોતાની પૂંછડીઓ ઊંચી કરીને મિનારા જેવું કરીને બેઠા છીએ અને વરસાદમાં પલળી રહ્યા છીએ. એટલે કહે છે કે અમે તો વરસાદથી એ ન ડરીએ. હવે આપણને અહીંયા જોઈએ તો પ્રશ્નના જવાબ છે. તો પહેલો પ્રશ્ન છે કે વાંદરાઓએ શું કર્યું ત્યારે તમને સૌથી વધુ મજા પડી? તો કે વાંદરાઓએ લાલ મરચા ભેગા કરી તાપણું કર્યું ત્યારે અને વરસાદમાં પૂંછડીનો મિનારો કરીને બેઠા ત્યારે અમને સૌથી વધુ મજા પડી. બીજું છે, વરસાદ આવ્યો હોય અને તમારી પાસે છત્રી ન હોય તો તમે શું કરો? હવે આ પ્રશ્નનો જવાબ તમારે વિચારીને લખવાનો છે કે તમારી પાસે છત્રી ન હોય તો તમે શું કરો. ત્રીજો પ્રશ્ન, કોઈ કારણસર બે ત્રણ મહિના ઘર વગર રહેવાનો થાય ત્યારે તમને શું તકલીફ પડશે, શી મજા પડશે? તો કે ઘણી બધી તકલીફ પડે, જેમ કે શિયાળામાં ઠંડી લાગે, ઉનાળામાં ગરમી લાગે, ચોમાસામાં પલળી જવાય. પરંતુ ચોમાસામાં વરસાદમાં પલળવાની પણ બહુ મજા પડી જાય. ત્યાર પછીનો છે પ્રશ્ન ચાર, કે વાંદરાઓએ જે કર્યું તે તમને ગમ્યું, આપણે તેમને શું ઉપાય બતાવીશું? તો કે ના, અમને ના ગમ્યું, તો આપણે તેમને પોતાનું ઘર બનાવવાનો ઉપાય બતાવીશું. કે આપણે વાર્તાની અંદર જોયું કે વાંદરાઓએ છેલ્લે સુધી ત્રણેય ઋતુમાં થી એકેય ઋતુમાં પોતાનું ઘર બનાવતા નથી, તો આપણે તેને ઘર બનાવવાનો ઉપાય બતાવીશું. સુગરી કેવી રીતે ઘર બનાવતી છે? તો કે સુગરી છે તે તણખલાને પોતાની ચાંચ વડે ગૂંથીને માળો એટલે કે ઘર બનાવતી હશે. વાંદરાઓએ મરચાનું તાપણું કેમ કર્યું હતું? તો કે વાંદરાઓએ મરચાનું તાપણું ઠંડીથી બચવા માટે કર્યું હશે. સાતમો પ્રશ્ન, મરચાનું તાપણું કરીએ તો શું થાય? તો કે મરચાનું તાપણું કરીએ તો આંખમાં બળતરા થાય, છીકો આવે, શરીર પર ખંજવાળ આવે વગેરે વસ્તુઓ થાય છે. વાર્તા વાંચું અને કહો. હવે આપણે વાર્તા તો સમજી, ત્યાર પછી વાર્તાની અંદરથી આપણે અહીંયા થોડાક પ્રશ્ન પૂછ્યા છે તે આપણે જોઈએ. તો કે વાંદરાનું નામ શું હતું? વાંદરાનું નામ ખટખટ હતું. વાંદરાની ચિંતા કોણ કરતું હતું? તો કે વાંદરાની ચિંતા સુગરી, સુગરીનું નામ ચટપટ કરતી હતી. ત્રીજો પ્રશ્ન, ઘર વગર વાંદરાઓને કઈ કઈ મુશ્કેલી પડી? તો કે ઘર વગર વાંદરાઓને શિયાળામાં ઠંડી લાગી, ઉનાળામાં ગરમી વધારે લાગી અને ચોમાસામાં વરસાદથી ભીંજાઈ ગયા. ચોથો પ્રશ્ન, ઠંડીથી બચવા વાંદરાઓએ શું કર્યું? તો કે ઠંડીથી બચવા વાંદરાઓએ લાલ મરચા ભેગા કર્યા અને ઝાડ નીચે બેસીને એ તો તાપવા લાગ્યા. ત્યાર પછી જોઈએ પાંચમો પ્રશ્ન, તો કે આ નાનકડી સુગરી મને સલાહ આપવા નીકળી છે એવું વાંદરાએ કેમ કહ્યું હશે? કેમ કે સુગરી નાની છે અને એ તો વળી માળામાં રહે છે અને પાછી મને સલાહ આપે છે એમ વિચારીને વાંદરાએ કહ્યું હશે. છઠ્ઠો પ્રશ્ન છે કે વાંદરાઓ વારંવાર શું બોલતા હતા? તો કે વાંદરાઓ વારંવાર હુપાહુપ હુપાહુપ એવું બોલતા હતા. સાતમો પ્રશ્ન છે, સુગરીની સલાહ સાચી હતી કે ખોટી? કેમ? તો આપણે જોઈએ તો કે સુગરીની સલાહ સાચી હતી, કેમ કે ઘર બનાવીએ તો ઠંડી ગરમી અને વરસાદથી બચી શકાય અને શાંતિથી રહી શકે. ત્યાર પછી છે આઠમો પ્રશ્ન, સુગરીએ વાંદરાની ચિંતા કેમ છોડી દીધી? તો કેમ કે
વારંવાર સુગ્રીના કહેવા છતાં વાંદરાભાઈ સુધરતા જ ન હતા, એટલે કે વાંદરાએ ત્રણેયમાંથી એકેય ઋતુમાં પોતાનું ઘર બનાવ્યું જ નહીં, એટલા માટે સુગ્રીએ વાંદરાની ચિંતા છોડી દીધી. નવમો પ્રશ્ન છે કે નીચેનામાંથી કોણ કોણ પોતાનું ઘર બનાવે છે, ખરાની નિશાની કરો. આપણે અહીંયા પાંચ નામ આપેલા છે, તો પહેલું બિલાડી, એ પોતાનું ઘર જાતે બનાવે નહીં. ચકલી છે, તો ચકલી પોતાનો માળો જાતે બનાવે, એટલે આપણે ચકલીમાં ખરાની નિશાની કરીશું. ત્યાર પછી કબૂતર પણ પોતાનો માળો જાતે બનાવે છે, તો એમાં પણ ખરાની નિશાની આવશે. કૂતરો છે, તો એ પોતાનું ઘર બનાવી શકે નહીં. અને ગાય છે, તો ગાયને આપણે વાડામાં રાખીએ છીએ, એટલે એને પણ આપણે જ ઘર બનાવી આપીએ છીએ. તો જોયું ને તમે વાર્તામાં કે વાંદરાભાઈ જો છેક સુધી સુધર્યા જ નહીં, અને સુગ્રીએ પણ તેની ચિંતા પછી છોડી દીધી. થેન્ક યુ.